મારું નામ શીતલ દોશી છે. આ મારો સન યુગ દોશી છે, જે સેકન્ડ સ્ટાન્ડર્ડમાં ભણે છે. અને અમે જ્યારે બોર્ન થયું ત્યારથી રાજેશ્રી મેડમ પાસે જતા હતા. રાજેશ્રી મેડમ જ્યારે એમના બોર્ન સ્ટ્રોંગ નહોતા, ખૂબ જ બીમાર પડતો હતો. થોડા થોડા ટાઈમ એમને શરદી, ખાંસી, તાવ એવું બધું થઈ જતું હતું. રાજેશ્રી મેડમ એમને બહુ સરસ રીતે ગાઈડ કરતા હતા. એમની દવાઓ મેં લગભગ વિધિન થ્રી ફોર ઇયર્સ સુધી ચાલુ રાખી. મને પછી એમને કોઈ પણ જાતની તકલીફ થતી નહોતી. અને જ્યારે એમને સ્કિનનો પ્રોબ્લેમ થયો ત્યારે પણ રાજેશ્રી મેડમે કીધું હતું કે એનો સ્કિનનો પ્રોબ્લેમ પણ સોલ્વ થઈ જશે. અને એને કાયમી માટે સ્કિન પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયો. ત્યાર પછી એવું થતું હતું કે યુગને ઘણીવાર એવું થતું હતું કે એ પોતાને શું ચીડિયાપણું, ગુસ્સો એવું આવી જતું હતું. તો પણ એમને કીધું હતું કે તમે મારી દવા ચાલુ રાખો, પણ એકદમ પણ તેનાથી ઘણો ફાયદો થઈ ગયો. તેના સાથે મારા હસબન્ડને અને મારી કોઈ પણ દવા કરવી હોય તો રાજેશ્રી મેડમને અમે ફોન કરતા હતા. તરત એ જે ફોનમાં અથવા ત્યાં બોલાવીને બહુ જ સરસ ગાઈડ કરતા હતા. ધીમે ધીમે એવું થયું કે રાજેશ્રી મેડમ એક અમારા ફેમિલી ડૉક્ટર જેવા થઈ ગયા અને એક ફ્રેન્ડ્સ બની ગયા. તો રાજેશ્રી મેડમ સાચે બહુ જ અમને હેલ્પફુલ છે. કે આજે તમે યુગ જોઈ શકો છો, એ આજે રાજેશ્રી મેડમે અમને એની પાસે ઘણી અમને ગાઈડ કર્યા. એટલા માટે યુગ પણ અત્યારે ન કોઈ સ્કિન પ્રોબ્લેમ, ન પણ કોઈ પ્રોબ્લેમ, ને નથી એટલો બધો બીમાર થતો. બધું રાજેશ્રી મેડમને આભારી છે. થેન્ક યુ.